નમસ્તે મિત્રો, પ્રકરણ નંબર 6 નો આજનો આ 7મો લેક્ચર છે. જૈવિક પ્રક્રિયાઓ લાઈવ પ્રોસેસીસ આ ચેપ્ટર આપણું ચાલુ હતું અને આ ચેપ્ટરનો આ 7મો લેક્ચર છે. તેમજ લાસ્ટ લેક્ચરમાં તમને હૃદયનું આખું પરિવહન સમજાવ્યું હતું કે ક્યાંથી ક્યાં રુધિરનું કેવી રીતે પરિવહન થાય છે. એને રિલેટેડ જ આજે આ ટોપિક મેં થોડોક લખેલો છે. આજે કોઈ આમ પ્રોપરલી કોઈ ટોપિક નથી, બરોબર. આજે થોડીક વાતો કરવાની છે, આપણે તમારે અને મારે બંનેને વાતો કરવાની છે. પરંતુ આજે વાતો કરવાની છે ને ખાલી જગ્યા માટે, જોડકા માટે તમે કહી શકો, એમસીક્યુ માટે કહી શકો, તફાવત પણ છે, એ વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરોબર. એટલે આજના આ લેક્ચરમાંથી એટલે ઓછામાં ઓછું જો હું તમને કહું ને કે 3 થી 4 માર્ક્સનું આજના લેક્ચરમાંથી પૂછાશે. ખાલી જગ્યા પૂછાય છે, 1 માર્કનો ક્વેશ્ચન પૂછાય છે, એમસીક્યુ પૂછાય છે, જોડકા પૂછાશે, એક તફાવત છે. એટલે થોડુંક ધ્યાનથી સમજજો, બરોબર છે. અગત્યનો ટોપિક છે અને થોડુંક ધ્યાનથી સમજજો. તેમજ આજનો ટોપિક શરૂઆત કરવી એ પહેલા હું તમને કહી દઉં કે જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા છો તો સૌથી પહેલા તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ હિટ કરી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું એની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચી જાય. ક્લિયર છે? ચલો શરૂઆત કરીએ. પહેલા તો બેવડા પરિવહનની શરૂઆત કરીએ. લાસ્ટ ટાઈમ મેં તમને જણાવ્યું હતું કે હૃદયમાં કેવી રીતે પરિવહન થાય છે રુધિરનું. ક્લિયર છે? 2 વખત પરિવહન થાય છે. સૌથી પહેલા તો અંગોમાંથી રુધિર આવે છે હૃદયમાં. O2 વિહીન રુધિર આવે છે, ઓક્સિજન વિહીન રુધિર આવે છે. ક્લિયર? O2 વિહીન રુધિર અંગોમાંથી આવે છે હૃદયમાં. પછી હૃદયમાં સૌથી પહેલા આવશે ક્યાં આગળ? તો કે અહીંયા જમણા કર્ણકમાં. જમણા કર્ણકમાંથી જમણા ક્ષેપકમાં અને પછી ત્યાંથી ફુફ્ફુસીય કાંડ મારફતે થઈ જમણી અને ડાબી ફુફ્ફુસીય ધમની મારફતે થઈ ફેફસામાં જાય છે. ક્લિયર? અને ફેફસામાંથી જમણી અને ડાબી ફુફ્ફુસીય શિરાઓ મારફતે થઈ અને એ રુધિર ઓક્સિજન યુક્ત રુધિર ક્યાં આગળ આવે છે? તો કે ડાબા કર્ણકમાં. ત્યાંથી ડાબા ડાબા ક્ષેપકમાં અને ડાબા ક્ષેપકમાંથી સીધું જશે ક્યાં? તો શરીરના સમગ્ર અંગોમાં. ક્લિયર છે? 2 વખત રુધિરનું પરિવહન થયું. એકવાર આવ્યું, પાછું ફેફસામાં ગયું, ફેફસામાંથી પાછું આવ્યું, પાછું ત્યાંથી અંગોમાં ગયું. 2 વખત રુધિરનું પરિવહન થયું હૃદયમાં. એટલા માટે એને કહેવાશે બેવડું પરિવહન. ક્લિયર છે? આ કોન્સેપ્ટ મેં લાસ્ટ ટાઈમ ક્લિયર કરાવ્યો હતો, પરંતુ આજે કેટલાક તમારી ટેક્સ્ટબુકમાં અલગ અલગ ઉદાહરણો, અલગ અલગ ઉભયજીવી છે, સસ્તનો છે, આ બધા સજીવોમાં આપ્યું છે બેવડું પરિવહન. તો ચલો એનો સામાન્ય ખ્યાલ મેળવી લઈએ કે પ્રાણીઓમાં બેવડું પરિવહન છે. સૌથી પહેલા આપણે લાસ્ટ ટાઈમ જે ભણ્યા હતા એ મેં લખ્યું છે. પક્ષીઓ, સસ્તનો, જે પણ સજીવો છે, મનુષ્યો એક્ઝામ્પલ તરીકે તમે લઈ શકો, એ સજીવોમાં રુધિરનું પરિવહન 2 વખત થાય છે. એટલા માટે એને કહેવાશે બેવડું પરિવહન થાય છે તમને. અને એમનું હૃદય કેટલા ખંડોનું બનેલું હોય? તો કે 4 ખંડોનું. કાલે મેં અહીંયા આકૃતિ દોરી હતી. ઉપરની બાજુએ 2 કર્ણકો, નીચેની બાજુએ 2 ક્ષેપકો. ટોટલ 4 ખંડોનું બનેલું હોય. એટલા માટે એને કહેવાશે ચતુષ્ક ખંડીય હૃદય. ક્લિયર છે? હૃદય 4 ખંડોનું બનેલું, એટલા માટે એને કહેવાશે ચતુષ્ક ખંડીય હૃદય. 2 કર્ણકો આવેલા હોય અને 2 ક્ષેપકો. કર્ણકો ઉપરની બાજુએ હોય, ક્ષેપકો નીચેની બાજુ હોય. આ બાજુનો ભાગ આખો જમણો, આ બાજુનો ભાગ આખો ડાબો. ક્લિયર છે અહીંયા સુધી? ઓકે, ચલો. જમણી બાજુનું O2 વિહીન રુધિર મેં તમને હાલ જ કીધું. જમણી બાજુનું O2 વિહીન રુધિર, ડાબી બાજુનું O2 યુક્ત રુધિર. ક્લિયર છે? ચલો આગળ વધીએ છીએ ઉભયજીવી અને સરીસૃપ. હવે ઉભયજીવી અને સરીસૃપ સજીવોમાં શું થશે? તો કે એમનું હૃદય ત્રિખંડી હોય, 3 ખંડોનું બનેલું હોય, જેમાં 2 કર્ણકો હોય અને એક જ ક્ષેપક આવેલું હોય. કર્ણકો કેટલા? 2. ક્ષેપકો કેટલા? તો કે એક જ ક્ષેપક હોય. મનુષ્યની જેમ નહીં, 2 કર્ણકો અને 2 ક્ષેપકો. અહીંયા આગળ ક્ષેપક એક જ છે ને કર્ણકો 2 છે. ક્લિયર છે? ચલો. અને આ જે ઉભયજીવી અને સરીસૃપ જે સજીવો છે, મોટા ભાગે કોઈ ઠંડો વિસ્તાર હોય ને, શીત રુધિર વાળા પ્રાણીઓ હોય. આ પ્રાણીઓ શીત રુધિર એટલે કે ઠંડા રુધિર વાળા પ્રાણીઓ હોય. અને આ બધા જે સજીવો ભીનો વિસ્તાર હશે, ભીનાશ વાળો વિસ્તાર હશે, અથવા તો ભીનાશયુક્ત જમીન જે હશે ત્યાં આગળ જોવા મળતા હશે. ક્લિયર છે? જેવો કે ઉદાહરણ તરીકે તમે દેડકો લઈ શકો છો, પછી સાપ લઈ શકો છો. ક્લિયર છે? આ બધા જ સજીવો ઉભયજીવી અને સરીસૃપમાં આવતા હોય છે, બરોબર. શીત રુધિર વાળા પ્રાણીઓ છે એટલે કે એમનું બ્લડ હોય ઠંડુ હોય, જ્યારે મનુષ્યનું ગરમ લોહી હોય. યાદ છે? મનુષ્યનું રુધિર ગરમ હોય, ગરમ ખૂન વાળા આપણે કહેવાય, બરોબર. ચલો ઉભયજીવી અને સરીસૃપો. શરીર તાપમાન આધારિત હોય છે. એમનું શરીર ટેમ્પરેચર આધારિત હોય, એટલા માટે તેમને વધારે ઊર્જાની જરૂર ના પડે. સરીસૃપ અને ઉભયજીવીને કોઈ આપણાની જેમ કામ તો નથી કરવાનું. એમને તો ખોરાક મેળવવા પૂરતું જ કાર્ય કરવાનું છે. ખોરાક મળ્યો, પૂરી વાર્તા એમની. ખોરાક મળ્યો, શાંતિથી એક જગ્યાએ બેસી રહેશે લોકો, અથવા તો એમનું જાતે જે કાર્ય કરવું છે એ કર્યા રાખશે. પરંતુ આપણી જેમ કોઈ કાર્ય તો નથી કરવાનું હતું. જ્યારે મનુષ્યને અથવા તો સસ્તાનોને કાર્ય કરવાનું હોય છે, એટલા માટે એમને વધારે ઊર્જાની જરૂર પડે. જ્યારે અહીંયા આગળ ઉભયજીવી અને સરીસૃપોને ઓછી ઊર્જાની જરૂર પડે છે, વધુ ઊર્જાની જરૂર પડતી નથી. એટલે એમનું શરીર તાપમાન આધારિત હોય છે. ક્લિયર છે અહીંયા સુધી? ચલો પછી આવશે મત્સ્યો, માછલીઓ, પાણીમાં રહેતી માછલીઓ. મત્સ્યો
એમનું હૃદય કેવું તો કે દ્વિખંડીય. આ એમસીક્યુ માં પૂછાતું હોય છે કે સસ્તનોનું હૃદય કેવું ચતુષ્કખંડીય. ઉભયજીવી અને સરીસૃપનું હૃદય કેવું ત્રિખંડીય. પછી આવે છે મત્સ્ય. મત્સ્યનું હૃદય કેવું દ્વિખંડીય એટલે કે બે ખંડોનું બનેલું જેમાં એક કર્ણક હોય એક ક્ષેપક હોય. હવે અહીંયા આગળ થોડુંક સમજશો તો તરત ખ્યાલ આવી જશે. જુઓ એક ક્ષેપક એક કર્ણક તો રુધિરનું પરિવહન કેટલી વાર થાય? જેમ અહીંયા આગળ 2 વાર થાય છે, જ્યારે અહીંયા આગળ માછલીઓમાં એક જ વખત પરિવહન થાય છે. સમજાવું ચલો. સૌથી પહેલા તો દ્વિખંડી હૃદય, એક ક્ષેપક અને એક કર્ણક આવેલું હોય છે. ચલો, હૃદયમાંથી રુધિર ઝાલરો તરફ જાય છે. એમાં શ્વસન જે છે ઝાલરો દ્વારા થાય, જ્યારે મનુષ્યમાં ફેફસા દ્વારા થતું હોય છે. ખ્યાલ છે ને? આ તો તમે 8મા 9મા ભણીને જ ગયા છો, બરોબર? એટલે આ તો ખ્યાલ જ હશે. હૃદયમાંથી રુધિર જે છે એ ઝાલરો સુધી જાય અને ઝાલરોમાં જે ઓક્સિજન આવ્યો એ ઓક્સિજન યુક્ત રુધિર પાછું આવશે. ઓક્સિજન યુક્ત રુધિર શરીરમાં જશે, પાછું હૃદયમાં નહીં આવે. હૃદયમાંથી ગયું ઝાલરો તરફ, ત્યાંથી ઓક્સિજન યુક્ત રુધિર ક્યાં જશે તો કે સીધું શરીરમાં. મનુષ્યના જેવું અહીંયા આગળ નથી થતું. 2 વખત પરિવહન મનુષ્યમાં થાય છે, જ્યારે અહીંયા આગળ માત્ર એક જ વખત પરિવહન થાય છે હૃદયનું. કે હૃદયમાંથી ઝાલરો તરફ ગયું, ઝાલરોમાં ઓક્સિજન હતો, ઓક્સિજન ગ્રહણ કરે અને ત્યાંથી સીધું શરીરના સમગ્ર અંગોમાં જાય છે રુધિર. ક્લિયર અહીંયા સુધી? આ મત્સ્યોમાં પ્રક્રિયા છે. અહીંયા લખ્યું છે, જુઓ, માછલીના શરીરમાં રુધિરનું પરિવહન એક જ વખત થાય, જ્યારે મનુષ્ય અથવા તો કોઈ પણ સસ્તન હોય એ સસ્તનમાં હૃદયનું પરિવહન જે છે એ 2 વખત થાય. એટલા માટે એને કહેવાય છે બેવડું પરિવહન. 2 વખત થતું રુધિરનું પરિવહન. ક્લિયર છે અહીંયા સુધી? તો આ થઈ બેવડા પરિવહનની વાત. ચલો, લાસ્ટ ટાઈમ મેં એક કોન્સેપ્ટ ક્લિયર કર્યો હતો, ધમનીઓ અને શિરાઓ. તો એ જ તફાવત પૂછાતો હોય છે કે તફાવત લખો. ધમની અને શિરા 2 માર્કનો આ ક્વેશ્ચન છે. 4 મુદ્દાઓ લખવા જરૂરી છે, બરોબર? ચલો, કયા કયા 4 મુદ્દા? પહેલો મુદ્દો, ધમનીઓ શું કરે તો કે હૃદયથી અંગો તરફ રુધિરનું પરિવહન કરે છે. હૃદયમાંથી અંગો તરફ. યાદ છે કઈ કઈ ધમનીઓ? ડાબી અને જમણી ફુફ્ફુસીય ધમની. યાદ આવ્યું? કઈ કાલે જ ચલાવ્યું છે, હજી તો ભૂલી પણ જાય એટલી વારમાં. જમણું ક્ષેપકનું સંકોચન થશે. જેવું જમણા ક્ષેપકનું સંકોચન થયું, ડાબી અને જમણી ફુફ્ફુસીય ધમનીઓ મારફતે થઈ ફેફસામાં જશે. એટલે કે હૃદયથી અંગો તરફ રુધિરનું પરિવહન કોણ કરશે તો કે ધમનીઓ કરશે. અને અંગોથી હૃદય તરફ, ફેફસાથી હૃદય તરફ એટલે કે અંગોથી હૃદય તરફ કોણ કરશે તો કે શિરાઓ રુધિરનું પરિવહન કરશે. ક્લિયર છે અહીંયા સુધી? ચલો, હવે ધમનીઓમાં રુધિરનું દબાણ કેવું હોય? વધારે હોય કે ઓછું? એટલે કે ઊંચું હોય કે નીચું હોય? ઊંચું હોય. લાસ્ટ ટોપિક જ યાદ રાખવાનો છે, એને આધારિત જ આ તફાવત લખવાનો છે. ક્લિયર? રુધિરનું દબાણ ઊંચું હોય. કેમ? ધમનીઓમાં રુધિરનું દબાણ ઊંચું હોય કેમ? આ કોન્સેપ્ટ ક્લિયર કરાવો થોડોક. કારણ કે જ્યારે જમણું ક્ષેપક સંકોચાય છે, પ્રેશર સાથે ઉપર જાય છે રુધિર. પ્રેશર સાથે જાય છે. કેમ? ફેફસા સુધી જવાનું છે. રુધિરનું દબાણ કેવું હશે? વધારે હશે. એટલે કે થોડું વધારે હશે. તો રુધિરનું દબાણ કેવું? ઊંચું હશે થોડું. ક્લિયર? કેમ કે હૃદયના જમણા ક્ષેપકમાં થઈ અને ડાબી અને જમણી ફુફ્ફુસીય ધમની મારફતે થઈ અને ફેફસામાં જવાનું છે. એટલા માટે હૃદયનું રુધિરનું પ્રેશર થોડુંક વધારે હશે, એટલે કે ઊંચું હશે. એટલા માટે. ક્લિયર? અને શિરાઓમાં રુધિરનું દબાણ કેવું? નીચું હશે. કેમ કે ફેફસામાં એટલે મીન્સ કે અંગોમાં થઈ અને હૃદયમાં આવવાનું છે, બરોબર? એટલા માટે એમાં રુધિરનું દબાણ કેવું હોય તો કે નીચું હોય છે. ત્યારે ધમનીઓની દિવાલ કેવી હોય તો કે પ્રમાણમાં જાડી હોય. પ્રેશર વધારે હોય, પ્રમાણમાં જાડી જ હોય ને. એના ઘણા બધા કોષો મૃત પણ પામતા હોય, ઘણા બધા કોષો પાછા ફરીથી બનતા પણ હોય. ક્લિયર? એટલા માટે એની દિવાલ કેવી? ધમનીઓની દિવાલ કેવી તો કે ધમનીની દિવાલ જાડી હોય અને સ્થિતિસ્થાપક હોય, જ્યારે શિરાઓની દિવાલ પાતળી હોય છે. ક્લિયર છે અહીંયા સુધી? ચલો, હવે ધમનીઓ શું કરે તો કે ઓક્સિજન યુક્ત રુધિરનું પરિવહન કરે. સામાન્ય રીતે આ આપણને ખ્યાલ છે કે ધમનીઓ ઓક્સિજન યુક્ત રુધિરનું પરિવહન કરે છે. પરંતુ અપવાદ તરીકે કાલનો જ લેક્ચર, સર તમે ફરીથી પાછા કાલના લેક્ચરમાં કેમ આવો છો? તો બેટા કાલના લેક્ચર ઉપરથી જ આ આખો તફાવત હું બોલી રહ્યો છું. આ તફાવત જ એના આધારિત મેં લખ્યો છે. ક્લિયર? ઓક્સિજન યુક્ત રુધિરનું પરિવહન કોણ કરશે? ધમનીઓ. પરંતુ અહીંયા આગળ આવે છે એક અપવાદ. કઈ? ડાબી અને જમણી ફુફ્ફુસીય ધમનીઓ જે ઓક્સિજન વિહીન રુધિરનું પરિવહન કરે છે. જમણા જમણા ક્ષેપકમાંથી રુધિરનું પરિવહન થાય છે. યાદ છે? ઓક્સિજન વિહીન રુધિરનું પરિવહન. એટલે અહીંયા અપવાદમાં લખવાનું કે ફુફ્ફુસીય ધમનીઓ, બરોબર? એવી જ રીતે શિરા શું કરે તો કે ઓક્સિજન વિહીન રુધિરનું પરિવહન કરે. જ્યારે અપવાદ તરીકે આવશે ફુફ્ફુસીય શિરાઓ, જે શું કરે છે? ઓક્સિજન યુક્ત રુધિરનું પરિવહન કરે છે. ક્લિયર છે? એટલે આ ઓક્સિજન યુક્ત, ઓક્સિજન વિહીન, ઓક્સિજન યુક્ત, ઓક્સિજન વિહીન, આ થોડું ખ્યાલ રાખજો. અને આ
આવડશે કેવી રીતે? તો કે લાસ્ટ લેક્ચર જો આખો આ કેવી રીતે પરિવહન થાય છે રુધિરનું એ સમજી આવશો ને તો જ આ તમને આ આખો ટોપિક આવડશે. ક્લિયર છે? નહીતર નહીં આવડે. પછી એક ટોપિક આવે છે કે રુધિર કેશિકાઓ કોને કહેવાય? રુધિર કેશિકા કોને કહેવાય? તો કે અંગો અને પેશીઓ પાસે પહોંચી ધમની અને શિરા વધુ નાની નાની વાહિનીઓમાં વિભાજિત થાય. હવે આ ધમનીઓ જે છે અંગો અને પેશીઓ પાસે ધમની અને શિરા, આ ધમની અને શિરા જો અહીંયા આકૃતિ દોરીને બતાવું તો તમને થોડું વધારે ખ્યાલ આવશે. ચલો, આ એક ધમની છે અને આ એક શિરા છે, બરોબર? આ ધમનીઓ છે અને આ શિરા છે. જો અહીંયા હું લખી નાખું એટલે તમને થોડુંક ખ્યાલ આવે એટલા માટે. આકૃતિ બાકી કોઈ દોરવાની જરૂર નથી, આ ખાલી સમજણ પૂરતું છે. આ ધમનીઓ આગળ વિભાજિત થઈ એટલે કે પેશીઓ અને અંગો પાસે પહોંચી, અહીંયા આગળ આ કોઈ અંગ છે, અંગો અથવા તો પેશીઓ પાસે પહોંચી અને આવી નાની નાની પતલી વાહિનીઓમાં વિભાજિત થાય. આ નાની નાની પતલી આ શિરા પણ એવી જ રીતે વિભાજિત થાય. ધમનીઓ અને શિરાઓ આવી પતલી વાહિનીઓમાં વિભાજિત થાય. થોડું જાડું થઈ ગયું. પતલી વાહિનીઓમાં વિભાજિત થાય, જેને કહેવાય રુધિરની કેશિકાઓ. રુધિર કેશિકાઓ. ક્લિયર છે? રુધિર કેશિકાની જો વ્યાખ્યા પૂછે તો શું લખવાની? તો કે અંગો અને પેશીઓ પાસે પહોંચી ધમનીઓ અને શિરાઓ. ઇન શોર્ટ, ધમની અને શિરાઓ અંગો અથવા તો પેશીઓ પાસે પહોંચે છે અને નાની વાહિનીમાં રૂપાંતરિત થાય છે, જેને કહેવાશે રુધિરની કેશિકાઓ. રુધિર કેશિકાઓ. ચલો, પછી મેં તમને કીધું કે લાસ્ટ ટાઈમ બ્લડમાં 3 પ્રકારના કોષો આવેલા હોય. કયા 3 કોષો? રક્તકણ, શ્વેતકણ અને ત્રાકકણ. આરબીસીએસ, ડબ્લ્યુબીસીએસ અને રુધિર કણિકાઓ. ત્રાકકણોનું બીજું નામ રુધિર કણિકાઓ. ક્લિયર? ચલો, આરબીસીએસ નું શું કાર્ય? તો કે બ્લડમાં રુધિર જોડે મિશ્ર હોય જે ઓક્સિજન યુક્ત રુધિરનું પરિવહન કરતા હોય છે. પછી ડબ્લ્યુબીસીએસ નું શું કાર્ય? શ્વેત કણોનું શું કાર્ય? તો કે ચલો, મને કોઈ તાવ થયો તો જે તાવના જે એન્ટીજન હશે એ એન્ટીજન સામે એ રક્ષણ આપશે ડબ્લ્યુબીસીએસ. એના જે જીવાણુ હશે, બેક્ટેરિયા હશે, એને મારી નાખશે. ઇન શોર્ટ, રોગ સામે પ્રતિકાર આપશે. ક્લિયર છે? એ ડબ્લ્યુબીસીએસ નું કાર્ય. એવી જ રીતે આ ત્રાક કણોનું એક અગત્યનું કાર્ય છે. રુધિર કણિકાઓનું એક અગત્યનું કાર્ય છે. શું કાર્ય? તો કે મને અહીંયા આગળથી આમ ચીરો પડ્યો, મને ક્યાંક વાગ્યું અથવા તો અહીંયા આગળ ક્યાંક મને છોલાયું કે ક્યાંક ચીરો પડ્યો તો ત્યાંથી લોહી બહાર નીકળશે, રુધિર બહાર નીકળશે. હા, બહાર તો નીકળે છે, પરંતુ એ રુધિર થોડાક સમય પછી ત્યાં આગળ સ્ટોપ થઈ જાય છે, આમ જામી જાય છે, આમ ગઠ્ઠા જેવું થઈ જાય છે. અહીંયા આગળ મને છોલાયું છે તો આમ થોડું રુધિર બહાર નીકળશે, થોડાક સમય સુધી રુધિર બહાર નીકળશે, પછી એની જાતે જ રુધિર બંધ થઈ જાય છે. આપણે કેટલીક દેશી ઈલાજ પણ કરતા હોય છે રુધિર બંધ થવા માટે. હળદર દબાઈ દો, આવા બધા ઘણા બધા ઈલાજ છે, પરંતુ ઈલાજ ઉપર આપણે નથી જતા. લોહી બહાર નીકળે છે, અહીંયા આગળ મને વાગ્યું કે ગમે તે છોલાયું તો લોહી બહાર નીકળે છે. એ લોહી એની જાતે જ બંધ થઈ જાય છે અમુક સમય પછી. ક્લિયર? એટલે સૌથી પહેલા રુધિર વાહિનીઓ કપાઈ અને એ રુધિર વાહિનીઓમાંથી રક્તસ્રાવ થયો, લોહી બહાર નીકળ્યું. ચલો, હવે આ લોહી બહાર નીકળ્યું એને સ્ટોપ કરવા માટે, એ લોહી બહાર નીકળ્યું એને બંધ કરવા માટે શું ઉપયોગી? તો કે આ ત્રાકકણો. ત્રાકકણોનું કાર્ય રક્તસ્રાવ થતો અટકાવે છે. એક જ શબ્દ, રક્તસ્રાવ થતો અટકાવે છે. આ રુધિર અહીંયા આગળ મને વાગ્યું કે છોલાયું કે જે કંઈ પણ થયું એ લોહી બહાર નીકળ્યું, એ લોહીને બંધ કરવા માટે ઉપયોગી કોણ? તો કે ત્રાકકણો. ક્લિયર? ધોરણ 11 માં તમે ચેપ્ટર નંબર 17 માં ભણશો. આ ક્લિયર છે? ડિટેલમાં જવાનું છે ત્યારે, પરંતુ હાલ આટલું યાદ રાખી લો. ત્રાકકણોનું શું કાર્ય? તો કે રક્તસ્રાવ થતો અટકાવે છે. ચલો, હવે એક નવો ટોપિક આવે છે લસિકા. લસિકા કોને કહેવાય? તો કે વહનની પ્રક્રિયામાં મદદરૂપ થતું એક રંગવિહીન પ્રવાહી. રુધિરના વહનમાં મદદરૂપ થતું એક રંગવિહીન પ્રવાહી. એ રંગવિહીન પ્રવાહીને શું કહેવાશે? તો કે લસિકા. હવે લસિકાનું નિર્માણ ક્યાંથી થાય તમે એવું પૂછશો તો કે સર બતાવો ને લસિકાનું નિર્માણ ક્યાંથી થાય? તો જો હું આકૃતિ દોરીને બતાવું. અહીંયા આગળ હું દોરું છું રુધિર વાહિનીઓ ધરાવતી રુધિર કેશિકા. રુધિર વાહિનીઓ ધરાવતી રુધિરની કેશિકા દોરું છું. જુઓ, ધ્યાનથી જોજો. આમાં આવેલું છે રુધિરનો રસ, રુધિર રસ. ચલો, રુધિર રસ આવેલું છે. પછી આવેલું છે અહીંયા ત્રાકકણો. બીજું ત્રાકકણો પણ આવેલા હોય, તેમજ અહીંયા આગળ આવેલા છે શ્વેત કણો, WBCS. બહુ નથી દોરતો, સમજણ પૂરતું દોરું છું એટલે થોડું ધ્યાન રાખજો. શ્વેત કણો, ત્રાકકણો, તેમજ અહીંયા રાતા કણો પણ આવેલા હોય. જાણ પૂરતું કહું છું,
જરૂર નથી આલામાં. રાતાકણો પણ આવેલા છે. ચલો હવે લસિકાનું નિર્માણ ક્યાંથી થશે? જો ધ્યાનથી સમજો. રુધિર કેશિકાઓની દીવાલ, આ રુધિર વાહિની ધરાવતી આ રુધિર કેશિકા છે. આ રુધિર કેશિકામાં, રુધિર કેશિકાની દીવાલમાં આવેલા છિદ્રો દ્વારા, રુધિર કેશિકાની દીવાલમાં જો હું તમને થોડુંક ડાર્ક કરીને બતાવું તો તમને થોડુંક વધારે ખ્યાલ આવશે. જુઓ આ આખી રુધિર વાહિની ધરાવતી રુધિર કેશિકા છે. આ આખી અહીંયા આગળ આવા છિદ્રો આવેલા છે. જુઓ થોડો ડાર્ક કરું છું, એ છિદ્રો સમજો. જુઓ આ છિદ્રો છે. ક્લિયર? રુધિર વાહિની ધરાવતી આ રુધિર કેશિકા છે. આ રુધિર કેશિકાઓમાં છિદ્રો આવેલા છે. આ છિદ્રો દ્વારા આ અંદરનો રહેલો રુધિર રસ, એ રુધિર રસ બહાર નીકળે છે. પ્રોટીન અને રુધિર કોષો બહાર આંતરકોષીય અવકાશમાં બહાર નીકળે છે. જુઓ હવે અહીંયા આગળ આવેલો છે આંતરકોષીય અવકાશ. આ બધો જે છે અહીંયા આગળ આંતરકોષીય અવકાશ આવેલો હોય. અહીંયા આગળ આ આંતરકોષીય અવકાશમાં શું બહાર નીકળશે? રુધિર રસ, પ્રોટીન અને રુધિરના કોષો બહારની બાજુ નીકળે છે. બાહ્ય આંતરકોષીય પ્રવાહીમાં દાખલ થાય છે. બાહ્ય આંતરકોષીય અવકાશમાં પ્રવેશે છે, એને લસિકાનું નિર્માણ કહેવાય. અહીંયા આગળ પ્રવેશે એને લસિકાનું નિર્માણ કહેવાય. લસિકાનું નિર્માણ થઈ ગયું. બાહ્ય આંતરકોષીય પ્રવાહીમાં શું પ્રવેશે? તો કે રુધિર રસ, પ્રોટીન અને રુધિર કોષો બાહ્ય આંતરકોષીય પ્રવાહીમાં દાખલ થાય, એને કહેવાશે લસિકાનું નિર્માણ. ક્લિયર? ચલો હવે લસિકાનું કાર્ય શું? લસિકાનું નિર્માણ થઈ ગયું. હવે લસિકાનું કાર્ય ખૂબ જ અગત્યનું અને ધ્યાનથી સમજજો. નાના આંતરડામાં પાચિત ખોરાકનું શોષણ અને વહન. લસિકાનું કાર્ય શું? નાના આંતરડામાં જે પાચિત ખોરાક છે એ પાચિત ખોરાકનું વહન પણ કરશે અને શોષણ પણ કરશે, અને જરૂરી પૂરતું જે ખોરાક છે એ ખોરાકનું એમાં પોષક તત્વો છે એ બધા પોષક તત્વોનું શું કરશે? શોષણ કરશે. બીજું કાર્ય, બાહ્ય કોષીય અવકાશમાંથી વધારાનું પ્રવાહી ખેંચી, બાહ્ય કોષીય જે અવકાશ છે એ બાહ્ય કોષીય અવકાશમાં બહારની બાજુએ પ્રવેશ્યું. જો બાહ્ય આંતરકોષીય અવકાશમાં પ્રવેશે છે કોણ? રુધિર રસ, પ્રોટીન અને રુધિર કોષો બાહ્ય આંતરકોષીય પ્રવાહીમાં પ્રવેશ્યા, ત્યાં આગળ લસિકાનું નિર્માણ થયું. લસિકાનું નિર્માણ બાહ્ય અવકાશમાં થયું. બાહ્ય અવકાશ જે બાહ્ય આંતરકોષીય અવકાશ જે છે ત્યાં આગળ લસિકાનું નિર્માણ થયું. તો ત્યાં આગળ જે પ્રવાહી હતું ને બહારની બાજુએ, અહીંયા આગળ જુઓ બતાવું તમને. અહીંયા આગળ જે પ્રવાહી છે ને આ બાહ્ય આંતરકોષીય અવકાશમાં, એ વધારાના પ્રવાહીને એકઠું કરશે. વધારાના પ્રવાહીને એકઠું કરી અને રુધિરના પ્રવાહમાં પાછું મોકલે છે. રુધિરમાં એડ કરે છે પાણીને. બાહ્ય આંતરકોષીય અવકાશમાં વધારે પ્રમાણમાં જો પાણી હતું, પ્રવાહી હતું, એ પ્રવાહીને ખેંચશે કોણ? તો કે લસિકા એકઠું કરશે, અને એ એકઠું કરેલું પ્રવાહી ક્યાં મોકલશે? તો કે રુધિરમાં પાછું મોકલે છે. ક્લિયર છે? ચલો લસિકા રુધિર રસ જેવું જે પ્રવાહી છે, આ રુધિર રસ અહીંયા જે છે એ એના જેવું જ સેમ ટુ સેમ પ્રવાહી છે. કોઈ મોટો ડિફરન્સ નથી, પરંતુ મેઇન ડિફરન્સ એક છે, એમાં પ્રોટીનની માત્રા ઓછી હોય, જ્યારે રુધિર રસમાં પ્રોટીનની માત્રા વધારે હોય છે. આ એક ધ્યાનમાં રાખજો આ બાબત. લસિકામાં પ્રોટીનનું પ્રમાણ કેવું? ઓછું. અહીંયા આગળ જો આ પ્રોટીન આવ્યું છે, રુધિર રસ પ્લસ પ્રોટીન એવું કહી શકાય. રુધિર રસમાં જે પ્રોટીન રહેલું છે એ પ્રોટીન અને રુધિરના કોષો બાહ્ય આંતરકોષીય પ્રવાહીમાં દાખલ થાય છે, ત્યાં આગળ લસિકાનું નિર્માણ થાય છે. લસિકા એવું એક પ્રવાહી જે છે જે રંગવિહીન હોય છે. રંગવિહીન પ્રવાહી એટલે જોઈ ના શકો, બરાબર? એનો કોઈ ચોક્કસ રંગ નહીં, જોઈ તો શકાય, કોઈ ચોક્કસ રંગ નથી, રંગવિહીન પ્રવાહી છે. અને એ શું કાર્ય કરે? તો કે નાના આંતરડામાં શોષણ અને વહનનું પહેલું તો કાર્ય, અને બીજું બાહ્ય આંતરકોષીય અવકાશમાં જે વધારાનું પ્રવાહી છે એ પ્રવાહીનું શોષણ કરશે, એકઠું કરશે, અને એ પ્રવાહીને મોકલશે ક્યાં? તો કે રુધિરમાં. ક્લિયર અહીંયા સુધી? તો આજનો આ ટોપિક એમસીક્યુ માટે અગત્યનો હતો. એમસીક્યુ ફટાફટ લસિકામાંથી હું બોલું છું કે પહેલું, લસિકામાં પ્રોટીનની માત્રા કેવી? ઓછી કે વધારે? ઓછી. રુધિર રસમાં પ્રોટીનની માત્રા કેવી? વધારે કે ઓછી? વધારે. ધમનીઓ શેનું વહન કરે? O2 યુક્ત રુધિરનું પરિવહન કરે. શિરાઓ શેનું વહન કરે? ઓક્સિજન વિહીન રુધિરનું પરિવહન કરે. અપવાદ કોણ? ધમનીઓમાં અપવાદ કોણ? ફુફ્ફુસીય ધમની. શિરાઓમાં અપવાદ કોણ? ફુફ્ફુસીય શિરા. રુધિર કેશિકાઓ કોને કહેવાય? તો કે અંગો અને પેશીઓ ભેગી મળી અને ધમની અને શિરાઓ નાની નાની વાહિકાઓમાં વિભાજિત થાય, જેને કહેવાય રુધિર કેશિકા. ત્રાકણોનું શું કાર્ય? એક માર્કમાં ક્વેશ્ચન્સ પૂછાય. ત્રાકણોનું શું કાર્ય? તો કે રક્તસ્રાવ થતો અટકાવે. ક્લિયર? અને આ હૃદય ચતુષ્ખંડી. પક્ષીઓના સસ્તનોમાં, ઉભયજીવી સરીસૃપમાં હૃદય ત્રિખંડી, મત્સ્યોમાં અને માછલીઓમાં હૃદય દ્વિખંડી. એક કર્ણક એક ક્ષેપક, બે કર્ણક એક ક્ષેપક, બે કર્ણક બે ક્ષેપક. ક્લિયર? અહીંયા આગળ એક જ વખત રુધિરનું પરિવહન થાય, જ્યારે સસ્તનોમાં બે વખત રુધિરનું પરિવહન થાય, જેને કહેવાય બેવડું પરિવહન. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે, વનસ્પતિઓમાં વહન. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.